જૂની અને જાણીતી પણ વિસરાતી જતી વાનગી આજે હું તમારી સાથે શેર કરીશ. તમે ઘણીવાર બનાવતા હશો, પણ એકવાર મારી રીતથી જરૂરથી ટ્રાય કરજો. આઈ એમ શ્યોર ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે અને એટલી સ્વાદિષ્ટ બનશે કે ભેળ રગડો તો ભૂલી જ જશો. તો ચાલો સ્ટાર્ટ કરીએ. જો તમને આ રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો પહેલાં આપણે પેનને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી અંદર 3 ટેબલસ્પૂન તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય ત્યારબાદ આપણે તેમાં 1 ચમચી જીરું, ચપટી હિંગ સાથે 7 થી 8 લસણની કળીને રફલી આ રીતે મેં ક્રશ કરી લીધી છે, એને આપણે ઉમેરીશું અને સાતળી લઈશું. ત્યારબાદ અહીંયા મેં બાઉલ લીધું છે. આ જ બાઉલનો હું આગળના બધા ઇન્ગ્રીડિયન્ટના મેઝર કરવા માટે યુઝ કરીશ, એટલે એ બાઉલનો યુઝ કરીને આપણે 4 બાઉલ જેટલું પાણી ઉમેરવાનું છે. તમે પણ કોઈ પણ વાડકીનું માપ સેટ કરી શકો છો, પછી એ જ વાડકીનો યુઝ બધા જ ઇન્ગ્રીડિયન્ટને લેવા માટે મેઝર કરવા માટે યુઝ કરવો. હવે આપણે મસાલા ઉમેરીશું. તો અડધી ચમચી હળદર ઉમેરીશું, 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું અને 1 થી 1.5 ચમચી જેટલું આપણે કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. સાથે આપણે સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દઈશું. બધું એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. એકદમ સરસ મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે કવર કરીને એમાં બોઇલ આવવા દઈશું. તો ઢાંકણ ઢાંકી દઈશું અને પાણીને આપણે બોઇલ કરવા માટે મૂકી દઈશું. પાણી બોઇલ થાય છે ત્યાં સુધી આપણે બીજી પ્રિપરેશન કરી લઈએ. હવે આપણે એક મોટું વાસણ લઈશું. તો અહીંયા મેં થાળી લીધી છે. એમાં આપણે 1 બાઉલ લેફ્ટ ઓવર રાઈસ લીધા છે. બપોરના જે રાઈસ વધ્યા હોય એ કૂક કરેલા રાઈસ આપણે લેવાના છે. ત્યારબાદ આપણે અડધું બાઉલ ઘઉંનો લોટ લીધો છે, જે આપણે રોટલી માટે યુઝ કરીએ છીએ એ લોટ લીધો છે. ત્યારબાદ આપણે તેમાં 2 ચમચી બેસન ઉમેરીશું. તમારે બેસન અને ઘઉંનો લોટ અડધો અડધો યુઝ કરવો હોય તો પણ ચાલે. ત્યારબાદ આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે. સાથે આપણે 1/4 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું, 1 થી 1.5 ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું અને 1 ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. સાથે અહીંયા આપણે 1/4 ટીસ્પૂન જેટલા ખાવાના સોડા સાજીના ફૂલ જે આવે એ લીધા છે, એને ઉમેરીશું અને 1 નાની ચમચી જેટલું તેલ ઉમેરીશું. બધું જ આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. જો તમે રેસીપીનું નામ ગેસ કરી લીધું હોય તો મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો. કદાચ તમે આ રેસીપી ઘણીવાર બનાવી હશે તો પણ આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો, તમને ખૂબ જ પસંદ આવશે. સાથે આપણે એને અલગ રીતે સર્વ કરશું કે જે તમારી ભેળ અને રગડાને પણ ટક્કર આપશે. તો અહીંયા મેં લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. અહીંયા આપણે 1 થી 2 ચમચી જેટલું જ પાણી ઉમેર્યું છે. એકદમ સોફ્ટ આપણે રોટલી માટે જેમ લોટ બનાવીએ એ જ પ્રમાણે એ જ કન્સિસ્ટન્સીનો લોટ બાંધવાનો છે. ત્યારબાદ આપણે થોડો પોર્શન લઈ આ રીતે નાના નાના મુઠિયા વાળીને તૈયાર કરી દઈશું. તો અહીંયા મેં બધા જ મુઠિયા વાળીને તૈયાર કરી લીધા છે. તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ મુઠિયા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. જો તમારે મુઠિયા ના બનાવવા હોય અને નાની નાની થેપલી બનાવવી હોય તો પણ તમે બનાવી શકો છો. મુઠિયા રેડી થઈ ગયા છે. બીજી બાજુ આપણું પાણી પણ સરસ રીતે ઉકળી ગયું હશે. ખોલીને ચેક કરી લઈશું. તો પાણી એકદમ સરસ બોઇલ થઈ ગયું છે. હવે આપણે તૈયાર કરેલા મુઠિયા આ ઉકળેલા પાણીમાં ઉમેરી દેવાના છે. બધા જ મુઠિયા પાણીમાં ઉમેરાઈ જાય ત્યારબાદ આપણે હળવે હાથે ચમચા વડે આ રીતે હલાવી દેવાનું છે અને કવર કરી હાઈ ફ્લેમ ઉપર આપણે 5 મિનિટ સુધી એને કૂક કરી લઈશું. ગેસની ફ્લેમ આપણે હાઈ રાખશું, કવર કરશું અને 5 મિનિટ સુધી આપણે બોઇલ કરીશું. 5 મિનિટ થઈ ગઈ છે. ખોલીને ચેક કરી લઈશું. એકદમ સરસ બોઇલ આવી ગયો છે અને મુઠિયા પણ આપણા એકદમ સરસ સોફ્ટ થવા લાગ્યા છે અને થોડા ફૂલવા પણ લાગ્યા છે. હવે આપણે 3 થી 4 મુઠિયા જે છે એ પ્લેટમાં કાઢી લેવાના છે. અત્યારે રસો તમને થોડો પતલો લાગે છે તો રસોને થોડો ઘાટો કરવા માટે આપણે 3 થી 4 મુઠિયા પ્લેટમાં કાઢી આ રીતે મેશ કરી લઈશું. તમે જોઈ શકો છો મુઠિયા એકદમ સરસ સોફ્ટ છે, એકદમ આસાનીથી મેશ થઈ જાય છે. હવે આપણે આ મેશ કરેલા જે મુઠિયા છે એને આપણે આ રસામાં એડ કરી દેવાના છે, જેથી આપણો રસો એકદમ સરસ થીક અને પરફેક્ટ બનીને તૈયાર થઈ જશે. ત્યારબાદ આપણે 1 મીડિયમ સાઇઝનું ટમાટરને ફાઇન ચોપ કર્યું છે એ પણ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરશું. અહીંયા મેં દેશી ટામેટું યુઝ કર્યું છે, તો એ ખટાશને બેલેન્સ કરવા માટે હું થોડી ખાંડ ઉમેરીશ. જો તમે ગળ્યું ના ખાતા હો તો સ્કીપ કરી શકો છો અને તમારે થોડી વધારે ઉમેરવી હોય તો પણ તમે ઉમેરી શકો છો. હવે આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ફરીથી આપણે કવર કરી ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખી 8 થી 10 મિનિટ સુધી કૂક કરશું. તો 8 થી 10 મિનિટ થઈ ગઈ છે.
તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી આવી ગઈ છે રસાની અને એકદમ સરસ મુઠિયા પણ આપણા ચડી ગયા છે. હવે આપણે એમાં વધુ સ્વાદ માટે 1/4 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરીશું. સાથે હું થોડું લીંબુ નીચવીશ. તમે જેટલું ખટાશ પસંદ હોય એ પ્રમાણે લીંબુ નીચવી શકો છો. ત્યારબાદ આપણે ફરીથી હળવે હાથે બધું જ મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ આપણા રસિયા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. ગરમા ગરમ રસિયા ઢોકળા ઉપર ધાણાભાજી સ્પ્રિંકલ કરી ફરીથી એકવાર મિક્સ કરી દઈશું અને ગરમા ગરમ રસિયા ઢોકળાને આપણે સર્વિંગ બાઉલમાં સર્વ કરી લઈશું. તો જેને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આપણા આ રસિયા ઢોકળા બનીને તૈયાર છે. તમે પણ એકવાર આ રીતે ઘરે જરૂરથી બનાવજો અને કેવા બને છે તમારા ફીડબેક મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો. હવે આપણે આ રસિયા ઢોકળાને સર્વ કરીશું, જેની સામે તમને ભેળ અને રગડાનો સ્વાદ પણ ફીકો લાગશે. તો એક પ્લેટમાં આપણે રસિયા ઢોકળા લઈ લેવાના છે. ત્યારબાદ આપણે ઉપરથી ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીશું. તમે ક્યારે રસિયા ઢોકળાને આ રીતે ન ખાતા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. ત્યારબાદ આપણે ઝીણું સમારેલું ટામેટું ઉમેરીશું અને ઉપરથી આપણે સેવ ઉમેરીશું. તમારી પાસે સેવની જગ્યાએ ચવાણું હોય તો તમે એ પણ ઉમેરી શકો છો. અને લાસ્ટમાં આપણે ઉપર ધાણાભાજીથી ગાર્નિશ કરી દઈશું. તો જેને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આપણા આ રસિયા ઢોકળા બનીને તૈયાર છે. તો તમે પણ એકવાર આ રીતે ઘરે જરૂરથી બનાવજો અને કેવા બને છે એ તમારા ફીડબેક મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો. જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.